ઘેરવાળો ચણિયો કોડની છે અને બ્લાઉઝ પહેરે છે. પછી જ્યારે જે પુરુષ દેખાય છે તમને એ પુરુષનો જે પહેરવેશ છે તે કેવો છે કે ધોતી છે, જબ્બો પહેર્યો છે અને માથામાં શું મૂકી છે, પગડી મૂકી છે. તો આવી રીતે આ કયા રાજ્યનો પહેરવેશ છે એ તમે જોતા ખબર પડશે, અથવા એ તમને નામ કહું છું કે કયા રાજ્યનું છે. રાજસ્થાન, રાજસ્થાનના જે લોકો છે એમાં સ્ત્રીઓ જે છે એ ખુલ્લા ચણિયા પહેરતા હોય છે, મીન્સ કે ઘેરવાળા ચણિયા પહેરતા હોય છે. તો આપણે અહીંયા લખીશું રાજ્યનું નામ રાજસ્થાન. હવે નંબર 3 જોશું કે ત્રીજા નંબર પર જે ડ્રેસ છે તે કયા રાજ્યનો છે. તો એમાં તમે જોશો કે એની અંદર જે એમને પહેર્યું છે તે શું છે. તો તમે જોશો કે જે પુરુષે પહેર્યું છે એ ધોતી, જબ્બો છે, પાઘડી છે. પછી જે સ્ત્રીએ જે પહેર્યું છે તે શું છે, ખુલ્લી સલવાર જેવું પહેર્યું છે અને પંજાબી ડ્રેસ. તો એવી રીતે અને માથે એમને આમ ઓઢણી ઓઢી છે તે કયા રાજ્યનું પહેરવેશ છે. તો કયા રાજ્યનું પહેરવેશ છે, જે પહેરવેશ છે તે હરિયાણા. તો આપણે એના નામ લખીશું હરિયાણા. હરિયાણા ચોથા નંબરમાં જોઈશું. જે તમને ચોથા નંબરમાં જે ચિત્ર આપ્યું છે એ ચિત્ર કયા રાજ્યનું છે. તો એ જે ચિત્ર તમે જોવો છો તો આમ તો કે કોના જેવો છે, કશ્મીર જેવો છે. કે ત્યાં શું પડે છે, બહુ ઠંડી, હિમાચલ પ્રદેશ. કયું છે, હિમાચલ પ્રદેશ. તો એમાં તમે જોશો કે એમાં લાંબી બાયનો જે સ્ત્રીએ ડ્રેસ પહેર્યો છે, પછી જે લેંગી જે મીન્સ કે પાયજામો પહેર્યો છે, અને જે પુરુષ છે એમને માથે ટોપી છે, પછી જબ્બા જેવું છે અને સલવાર છે. તો એવી રીતે એમને કશ્મીર જેવો જ ડ્રેસ પહેર્યો છે. સ્ત્રીએ માથામાં ઓઢણી પણ ઓઢી છે. તો એ કયા રાજ્યનો છે, હિમાચલ પ્રદેશ. અહીંયા હું લખીશ હિમાચલ પ્રદેશ. આગળ જોઈશું આપણે નંબર 5. નંબર 5 ની અંદર તો તમને બધાને જોતા ખબર પડી જાય કે તે કયા રાજ્યનું છે. તમે જોશો કે જે સ્ત્રીએ જે પહેર્યા છે કપડાં તે સાડી પહેરી છે. અને કેવી સાડી પહેરી છે, ગુજરાતી સાડી પહેરી છે. અને જે પુરુષે પહેર્યું છે એ ધોતીને જબ્બો પહેર્યો છે. તો એ આપણા રાજ્યનું નામ આવે કે ગુજરાત રાજ્ય. એ ગુજરાત રાજ્યનો પહેરવેશ છે. અહીંયા લખીશ ગુજરાત. તો અહીંયા આવશે ગુજરાત રાજ્ય. હવે આગળ જોઈશું નંબર 6. જે નંબર 6 ની અંદર તમે ચિત્રમાં જોઈ શકો છો કે કયા રાજ્યનું પહેરવેશ છે. તો એમાં તમે જોશો કે કંઈક અલગ જ છે, જેની અંદર તમે જબ્બો છે, સલવાર છે, જે પુરુષ પહેર્યું છે માથામાં ટોપી પહેરી છે, કાનનું રક્ષણ મળે એવી રીતે એમને ટોપી પહેરેલી છે. પછી જે સ્ત્રી છે એ સ્ત્રીએ તમે જોશો કે એક ઉપર જે જબ્બા જેવું પહેર્યું છે, એમાં વચ્ચે પટ્ટો છે. પછી તમે જોશો કે ટોપી પહેરી છે અને એમને પણ એક ટોપી જેવું પહેર્યું છે. તો એ કયા રાજ્યનું છે, તેનું નામ છે રાજ્યનું સિક્કિમ. કયું છે, સિક્કિમ. હવે આપણે નંબર 7 જોઈશું કે તમને જે પેજ નંબર 38 પર આપેલ છે તેમાં જોઈશું કે જે પહેરવેશનું ચિત્ર આપ્યું છે, મીન્સ કે ત્યાંના લોકોનું જે ચિત્ર આપ્યું છે પહેરવેશ સાથે, તે કયા રાજ્યનું છે. એમાં તમે જોઈ શકો છો કે બેઠેલા છે હાથમાં લાકડી લઈને, અને એ જે બેઠા છે એમને કેવો પહેરવેશ પહેર્યો છે. તો તે કયા રાજ્યનું ચિત્ર છે અથવા કયા રાજ્યના
તમે જોઈ શકો છો કે જે રાજ્યનો પહેરવેશ આપ્યો છે તેમાં એમનો પહેરવેશ છે તો એમની પહેરવેશ છે દક્ષિણી સાડી ચણિયો અને કબજો એ સ્ત્રીનો પહેરવેશ છે જ્યારે પુરુષના પહેરવેશની અંદર લુંગી પહેરી છે શું પહેરી છે લુંગી પહેરી છે પછી એમને પહેરણ પહેર્યું છે પછી એમાં આવશે ખભે એમને શું નાખ્યું છે ખભે રૂમાલ જેવો એક ટપો નાખ્યો છે મીન્સ કે એને ખભે ખભેરણ પણ કહેવામાં આવે છે તો ખભે કંઈક નાખે છે કયા રાજ્યનું છે પહેરવેશ તો તમિલનાડુ કયા રાજ્યનું છે તમિલનાડુ તો એને હું લખીશ તમિલનાડુ કયા રાજ્ય છે તમિલનાડુ હવે આગળ જોઈશું આપણે નંબર નવ નંબર નવની અંદર તમે જોશો કે જે તમને આપેલ છે કે સ્ત્રી જે છે સ્ત્રીએ કેવા કપડાં પહેરે છે એમનો પહેરવેશ કેવો છે તો સ્ત્રીએ પણ શું પહેર્યું છે દક્ષિણી સાડી પહેરી છે પછી જોશો કે જે પુરુષ છે એ પુરુષે ધોતિયું પહેર્યું છે અને પહેરણ પહેર્યું છે એટલે કે ઉપર જે જબ્ભા જેવું છે એને શું કહેવામાં આવે છે પહેરણ કહેવામાં આવે છે તો આ જે રાજ્યનું ચિત્ર આપ્યું છે રાજ્યનું નામ શું છે તો એ રાજ્યનું નામ છે મહારાષ્ટ્ર હવે તમને તમે જોશો કે જે પુરુષે જે પહેર્યું છે ઉપર માથે પાઘડી પણ પહેરી છે તેનું આપણે રાજ્યનું નામ લખીશું કે મહારાષ્ટ્ર અહીંયા લખીશ મહારાષ્ટ્ર આગળ જોઈશું નંબર દસ નંબર દસની અંદર આપણે જોઈએ કે એમાં પણ તમને જોતાં ખબર પડી જશે કે આ કયા રાજ્યનો પહેરવેશ છે તો તમે જોશો કે જે સ્ત્રી જે છે તેને કેવો ડ્રેસ પહેર્યો છે ડ્રેસ પહેર્યો છે એને પંજાબી ડ્રેસ પહેર્યો છે જે અત્યારે આપણે ગુજરાતમાં પણ બધા આપણા ડ્રેસ પહેરતા હોય છે પંજાબી ડ્રેસ પહેર્યો છે પછી જે પુરુષ છે તેમને શું પહેર્યું છે ખુલ્લી સલવાર પહેરી છે અને જબ્ભો પહેર્યો છે અને માથે શું છે પાઘડી પહેરી છે તો એવી રીતે પંજાબના રાજ્ય જે છે તેનો પહેરવેશ તે છે તો આપણે જોઈએ કે આ પંજાબનો પહેરવેશ છે તો આપણે દસમા નંબરમાં લખીશું પંજાબ દસમા નંબરમાં પંજાબ કે પંજાબ રાજ્યનો પહેરવેશ તમને ચિત્રમાં આપે છે હવે આગળ જોઈશું નંબર અગિયાર જે અગિયાર નંબરમાં જે તમને ચિત્ર આપ્યું છે તમે જોઈ શકો છો કે તે કેવું છે એમાં સ્ત્રીએ જે પહેરી છે સાડી એ કેવી સાડી પહેરી છે દક્ષિણી પહેરી છે પછી બીજું શું છે કે એની અંદર જે પુરુષે જે પહેર્યું છે એ પણ તમને દેખાશે કે પહેરણ પહેર્યું છે અને લુંગી પહેરી છે તો એ જે છે એ કયા રાજ્યનું છે કર્ણાટક એ પણ તમે જોશો કે તમિલનાડુની અંદર જે પહેરવેશ હતો તેના જેવું છે તો આ જે રાજ્યનું નામ છે તે કયું છે કર્ણાટક તો આપણે અહીંયા લખીશું કર્ણાટક તો એ રાજ્યનું નામ છે કર્ણાટક કર્ણાટકનો પહેરવેશ તમે જોઈ શકો છો કે ખુલ્લી જે એમને પહેરણ પહેર્યું છે અને લુંગી પહેરી છે અને જે સ્ત્રીઓ છે તેને દક્ષિણી સાડી પહેરી છે આગળ આપણે જોઈશું નંબર બાર જે નંબર બાર પર તમને ચિત્ર આપેલ છે એ પહેરવેશ આપેલ છે કયા રાજ્યનું છે તો એ રાજ્યનું નામ શું છે પશ્ચિમ બંગાળ પહેલાં આપણે એમનો પહેરવેશ જોઈએ કે એમનો પહેરવેશ શું છે તે તો એમનો પહેરવેશ પણ તમે જોશો કે જે સ્ત્રીએ પહેરી છે એ શું પહેરી છે સાડી પહેરી છે કેવી સાડી પહેરી છે દક્ષિણી સાડી પહેરી છે દક્ષિણી સાડી પહેરી છે અને જે પુરુષે પહેરી છે એ તમે જોશો કે ધોતી અને જબ્ભો મીન્સ અને ખભે રૂમાલ જેવું નાખેલ છે અને ખેસ નાખેલ છે તો એ કયા રાજ્યનું છે પશ્ચિમ બંગાળ તો આપણે અહીંયા હું નામ લખીશ કે પશ્ચિમ બંગાળ કયું આવશે પશ્ચિમ બંગાળ તો આવી રીતે આપણે અહીંયા આ રાજ્યોના
નામ લખ્યા તો આ રાજ્યના નામ જે છે તે સના પર લખ્યા તો આપણે ચોપડીની અંદર જે પહેરવેશ આપેલ છે એ પહેરવેશ પરથી આપણે એના નામ લખ્યા કે જેની અંદર પહેલો જે ચિત્ર છે એમાં જમ્મુની ખાલી જગ્યામાં જમ્મુ કાશ્મીર હશે બીજામાં રાજસ્થાન ત્રીજામાં હરિયાણા ચોથામાં હિમાચલ પ્રદેશ પાંચમામાં ગુજરાત છઠ્ઠામાં સિક્કિમ સાતમામાં અરુણાચલ પ્રદેશ આઠમામાં તમિલનાડુ નવમામાં મહારાષ્ટ્ર દસમામાં પંજાબ અગિયારમામાં કર્ણાટક અને બારમામાં પશ્ચિમ બંગાળ તો આવી રીતે તમારે પણ તમારી નોટબુકમાં અને ચોપડીની અંદર આ ખાલી જગ્યામાં જે તમને ચિત્ર આપ્યા છે એની સામે ખાલી જગ્યા આપી છે એમાં એના રાજ્યોના નામ લખવાના છે થેન્ક યુ